લાલભાઈની પાટ પરથી બળેલી ખો જવાના માર્ગે આવેલી આ છે ચાંપાનેરની ખડકી। પહેલાના સમયમાં એક ખડકીમાંથી બીજી નાની ડેહલી જેવી ખડકીની રચના પણ કરવામાં આવતી। 5, 7 કે 15 મકાનો ધરાવતી નાની ગલીને પણ ખડકીનું નામ આપવામાં આવતું। ચાંપાનેરની ખડકી તેના દરવાજાને કારણે ચાંપાનેરની ખડકી તરીકે ઓળખાતી હોવાનું મનાય છે। જો કે આજે ક્યાંય દરવાજો દેખાતો નથી, રહી છે માત્ર ભૂતકાળની સાક્ષી એવી દરવાજાની કમાન।